ભાઈ બહેનનું પવિત્ર બંધન એટલે રક્ષાબંધન અને આજના દિવસે સાગર ખેડુઓ દ્વારા પણ નાળિયોલી પૂનમની ઉજવણી કરવામાં આવતી હોય છે. વલસાડમાં કાંઠા વિસ્તારમાં વસતા સાગર ખેડુઓ દ્વારા વર્ષોથી નાળિયેરી પૂનમની ઉજવણી કરવામાં આવે છે. આ પૂજા દ્વારા બારે માસ દરિયાદેવ માસીમાર ભાઈઓનું રક્ષણ કરે છે. સમાજની પરંપરા મુજબ દરેક માસીમારો નાળિયેર લઈને પૂજામાં બેસે છે અને દરિયાદેવને ઠંડા કરી દરિયામાં માછલી પકડવા જતા હોય છે અને દરિયાદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. કેયુર મિસ્ત્રી, ZSTV, વલસાડ. માછીમાર એટલે રક્ષાબંધન સાથે જોડાયેલો પરિવાર. આજનો જે અગત્યનો દિવસ છે રક્ષાબંધન, એટલે કે અમે નારિયેળી પૂનમ કે બળેવું એ નામથી ઓળખીએ છીએ અને આજના દિવસે અમારી જે આજીવિકાઓ છે, અમારી જે રોજીરોટીનું સાધન છે એની રાબેટા મુજબ આજે અમારા પરિવાર તરફથી પૂજા થતી હોય છે. અને પૂજા કર્યા પછી જ વર્ષો પહેલાં બોટો નીકળતી હતી, પણ આ વર્ષે સરકારનો જે પડી પડતો છે એના લઈને 1 ઓગસ્ટથી જ બોટો ગઈ છે, એટલે 70% બોટો નીકળી ગઈ છે અને 30% બોટો અહીંયા લંગડેલી છે અને એ બોટો ઉપર અત્યારે હાલ પૂજા ચાલી રહી છે. જે બોટો નીકળી છે એને સાધન સામગ્રી આપી જ દીધી છે અમારા પરિવારે કે આજના દિવસે ત્યાં પણ પૂજા થતી હશે. પણ જે રીતે આજનો જે મહત્ત્વ છે, જે નાળિયેરી પૂનમ છે, એ દિવસે અમારો પરિવાર અમારી આજીવિકાની પૂજા કરે અને ત્યાર પછી સમંદર દેવને વિનંતી કરે કે હે દરિયાદેવ, કે આજે અમારી આજીવિકા અમારી બોટ તમારા દરિયાની અંદર આવી રહી છે તો એને સલામત રાખે અને ખૂબ જ સારી રોજીરોટી માટે અમને રોજીરોટી મળે અને એના ઉપર જ અમારું જીવન નિર્વાહ થતું હોય છે. એટલે આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે માછીમાર માટે.